હવારનો પોર ઉદયાચલના ઓરડેથી નારાયણે કોર કાઢી ગાયુંનો પ્રોગ્રામ છે. આ પૈસા ગાયું માટે જશે અને કાશી વિશ્વનાથનું નામ આવ્યું એટલે મને આ પ્રસંગ શરૂઆતમાં યાદ આવ્યો. બરાબર હુરતનારાયણે કોર કાઢી અને સપ્તાસના રથને છૂટા મૂક્યા અરુણે. એમાં કાશી વિશ્વનાથના મંદિરની શિવની ભગવાન આશુતોષની વંદના કરી એક ડાલા મથો પુરુષ પાછો વળ્યો. આર્ય ચારણ હતો, કવિ હતો, બે ખાસ મિત્રો હતા. બે વયા આવે જેમ અહીંયા અહીં મને ભલામણ કરી એ હારો વાત આવી કહી દઉં કે વચ્ચે જે મિત્રો રસ્તામાં બેઠા વાંધો ને હવે બેસી ગયા ને, પણ હવે જે જગ્યા રહી છે એ કોઈ આવવા જવા માટે રાખે હવે આયોજક મિત્રોની પ્રાર્થના છે. એટલે આ પાછળ જગ્યા છે, વચ્ચે થોડું ખાલું એમાંય વાંધો નહીં, આ ઘરનું બધું અને આ બધા એટલે હવેની જગ્યા થોડીક નીકળાય એટલી રહેવા દેજો. એવી રીતની કાશી વિશ્વનાથના મંદિરેથી નીકળો એટલે હાંકડી ગલી, હાંકડી બજાર, એમાં એક રાજપૂત અને એક ચારણ આયલા આવે છે, બે મિત્રો છે. એમાં ગાય આડી ઉતરી આમથી આવી ને આમ વહી ગઈ, બનેલી ઘટના. ગાય આડી ઉતરી એટલે કતરાતી ગઈ ગાય, વાગરો કરીને એકાદો સિકોટો નાખતી ગઈ. રાજપૂતને થોડાક આમ કાંઈ બોલાય નહીં, કાંઈ રૂવાડા ઊભા થઈ ગયા ને એવું બધું નહીં, પણ હમ હમી ગયો થોડોક રાજપૂત. ચારણને હમ જોયું, કવરાજ, રાજસ્થાનનો રાજપૂતને ચારણ બે હતા. કવરાજ, ગૌ માકો કહેતો, મા રાજપૂત હું, એસા ક્યું કરતી હે, મેં વિદર્ભી નહીં હું, મુજે દેખે એસા ક્યું કિયા છે. ચારણે વાતને વાળવા ખાતર કીધું કે ભાઈ એમાં એવું છે, પશું છે, ગાય છે, આપણને ભાળીને એને અજુકતું લાગ્યું હોય છે એટલે સિકોટો મારીને વાગરો કરીને વહી ગઈ કતરાતી કતરાતી, એમાં શું થઈ ગયું? નહીં, ઓ પશુ નહીં હે, વો માં હૈ, ગવા હૈ, ઓર ઉસકો પૂછો મા રાજપૂત હું, એસા ક્યું કરતી હૈ. બીજી વાર, મેં રાજપૂત હું, એસા ક્યું કરતી હે. ત્રીજી વાર જ્યારે કીધું મેં રાજપૂત હું, તઈ ચારણનો પ્રકૃતિનો મરોડ બદલાણો અને કીધું તો સુન લો લખન, એનું નામ હતું રાણા લક્ષ્મણસિંહજી, લખનસિંહજી સુન લો, યે માં હૈ ગાય હૈ ઓર મેં ચારણ કહેતા હું, મેં ઉસકી ભાષા સુન સકતા હું, મેને સુના હૈ ગાય યે કહેના ચાહતી હૈ કે ઇસ ધરતી પે અબ કોઈ રાજપૂત નહીં, પણ તાં તો અંગ રૂવા અવળા થયા અન વ્યાપી જ્વાળા ફ્યોમ છામ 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 રૂવાળા બેઠા થઈ ગયા. મૂછના વાળ છે ગણવો હોય તો ગણી લેવાય, ફરાક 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 મૂછડિયું થવા મંડાળી અને જેને કહેવાય 33 કરોડ રૂવાળા અવળા થઈ ગયા. કવરાજ, એસા ક્યુ કહે રહે હો, મેં રાજપૂત હું, એસા ક્યુ કહેતો હો, રાજપૂત નહીં હૈ ધરતી પે, મેં મર સકતા હું, માર સકતા હું, કાટ સકતા હું, મર સકતા હું, ટુકડે ટુકડે હો સકતા હું, દેશ કે લિયે માં કે લિયે, આપ એસા કવરાજ ક્યુ બોલ રહે હો કે રાજપૂત નહીં હૈ, કે મેં નહીં બોલ રહા હું, યે ગાય બોલ રહી હૈ, માં બોલ રહી હૈ, હા મેં જાનતા હું કોણ બોલ રહા હૈ, પર આપ કવરાજ, તઈ ચારણે કીધું ઈ ગાય માતાજી એમ કહે છે કે કાશી વિશ્વનાથના પટાંગણમાં આગળ અફઘાનમાંથી સેના પહોંચવા આવી છે, ચારણને ખબર હતી, અને ગાયના માંસ રંધાવવાના છે અને એના મોટા મોટા આંધણ સડવાના છે અને માંસ રંધાવવાના છે આટલા આટલા દિવસો પછી, એટલે ગાય એમ કીધું કે આ હવે કોઈ રાજપૂત નથી, નીકળ રોકે એવો છે, કિતને આ રહે હૈ, રાજપૂતે કીધું કિતને આ રહે હૈ કે કમ નહીં હૈ, થોડા નથી કે તો 50,000, 50,000ની સેના આવે છે અને આ મંદિરની સામે ગાયુંનો માંસ રંધાય આટલા દિવસો પછી, હવે એને કોઈ અટકાવે એવો નથી, એટલે ગાય કતરાતી જાય છે કે અહીંયા હું લેવા આવ્યા કાશી વિશ્વનાથને પગે લાગવા. અને તેદી લક્ષ્મણસિંહજીએ કીધું હો આમ કરીને મૂછની માથે તાવ દઈ, કવરાજ કવમાકો કહે દો,
मैं लखन वो अखन लखन मू लखमण सिंह जी मैं लखन वो कितने आ रहे हैं कि 50,000 तो इतनी इसकी आंखिया कितनी होती है 1,00,000 50,000 ये उन्होंने आवे से देनी आंखों 1,00,000 था है। मैं लखन वो अखन लखन यानी आंखों 1,00,000 अन मू लखमण सिंह जी मैं लखन अखन लखन निकेर बिको किनो पर आया गायू मारवा माटे ये आवता होय 50,000 तो ये 50,000 ने आंखों ने काटी अन माथे नो आयलो जो तो राजपूत ना पेट नो लखमण सिंह जी नहीं आ मारी प्रतिज्ञा से काशी विश्वनाथ ने हामी वंदना करी डाला मथे राजपूते प्रतिज्ञा करी करी एटलू नहीं एने करी बतायू तो राणा लखमण सिंह जी ए अन समग्र भारत ना हिंदुत्व ने जेने कहवाय रक्षण करू तो एमा आमा बैठेलो पटेल आमा बैठेलो दलवाड़ी आमा बैठेलो कोळी आमा बैठेलो साधु ब्राह्मण होय कोई पण होय चारण होय आयर होय के कोई पण होय ई समग्र हिंदू समग्र भारत एनु गौरव लई हगे अने एने प्रतिज्ञा लीधी ने एक पण गाय नोती कपावा दीधी अने लखमण सिंह जी ए सेना ने तगड़ी मुकी दी अहीं थी एवा अनेक दाखलाओ छे पण ई दाखलाओ आप जेवानी आटली तालावेली આટલા ઘેઘૂર થઈને બેહો છો એટલે અમે આવી વાતો આગળ કરી અને ગાયું અને કાશી વિશ્વનાથ આવી જાય એટલે મેં આ શરૂઆતમાં વાત અહીંયાથી કીધી. છગનભાઈ વસ્તાભાઈ અને એમનો પરિવાર ડાભી પરિવાર એમણે શિવની ગંગાને અહીંયા ઉતારી છે. પૂજ્ય ગિરિબાપુ જેવા પાવન ચરણ અહીંયા થયા છે અને આજની રઢિયાળી રાત અહીંયા આપણે મોજ કરવાની છે એટલે હું પણ થોડી વંદના મહાદેવની વંદનાથી શરૂઆત કરી લઉં. અમારા ભગત બાપુ કહે છે કઈ ભબકે ગણ ભૂત ભયંકર ભૂતાર નાદી અંધકાર તે ડંકર પાસ ડંકર શંકર તે ગઈ લાજ ધરે હર મે હર મોર ધરી બસ પાલન કામ પ્રજાલન નાચ કરે શિવ કામ પ્રજાલન નાચ કરે લાલિત્ય માંથી થાય પણ એક જ શિવ તાંડવ એવો છે ક્રોધ માંથી જન્મો છે. યજ્ઞ માં જયારે સતી પડી ગયા અને આખું શરીર ભળથું થઈ ગયું એમને લઈને નીકળ્યા અને ક્રોધ માં આવી ગયા મહાદેવ અને ત્યારે એમણે શિવ તાંડવ કરેલો એ ક્રોધ માંથી જન્મેલો શિવ તાંડવ છે એટલે ભોળોનાથ નાચે છે. ઘર ધમ ધમ ધમા ધમ
हण ना दुधड़ा की डांचे तमे माथा ये दान मारी डांचे तमे खड़ खड़ की उधमी खागो भारत नूबारी तमे जागो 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 जुआनो हवे जागो भारत नूबारी तमे वंदे मातरम वंदे मातरम पगे हाकला ए मारी शक्ति सजे सणदा માટે એક બે દુહા સમજ્યા જેવા જે દેખી તા લાગે દીપડા ને જેના હૈયા હરણ ના હોય આમ દેખી તા લાગે દીપડા બાકી હૈયા હરણ ના હોય ઈ તરવાર બાંધે તો એ કોઈ દી મરે કે મારે નહીં માનડા અરે તમે ઢુહા ધોખાવા કરો ઢુહાને ગમે એટલા ધોખાવા કરો એમાંથી દાણા નો નીકળે કોની પાસે બેહવું કોની મિત્રતા કરવી કાયમ યુવાનોને કહું છું
મિત્ર કરો તો મર્દને કરો, ન કરે એકલા રહેજો. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો કોઈ દી ન કરવા ભલા. તમે ધુહા ધોકાવા કરો એમાં આવે નહીં કણીએ કોઈ, ઓલા ઢુંડે જ દાણા હોય એ એમાં તમારી મહેનત ફળે માનડા. આહા સંખ્યામાં બેઠા છો મારા દેશનો યુવાન, સુરવીર તો હોય એની હારવાર કરુણા એટલી હોવી જોઈએ, અંદર પવિત્રતા અને કરુણા. માતાઓ બહેનો ઘણી સંખ્યામાં બેઠા છે એટલે કહું, આજ મારે આવી બધી વાતો આપને કહેવી છે. દેશ જ્યારે અંગ્રેજોની હાકળે બંધાયેલો હતો, અંગ્રેજોની જેને કહેવાય હુકુમત, અને કેટલા નરવીરો કેટલા યુવાનો છે એ કાયાના બોમ્બ બનાવી અને વિસ્ફોટ કરતા હતા. લાખો દીકરીઓ લાખો યુવાનો ભારતને આઝાદ કરવા માટે લડી રહ્યા હતા. આવી બધી વાતો કરી તો જ શિવ રાજી થાય. એક હાથમાં તરવાર હોય, એક હાથમાં માળા હોય, એ જ ભક્તિ કરી શકે. બાકી માઈ કાંગલાના કોઈ દી મંદિર ન થાય એની વાતો જગતના ચોકમાં ન રહીએ. હું પાંચ હાથ આવી મારાથી વાતો થઈ જાય તો મને ખબર છે કૈલાસવાળો રાજી થાય થાય ને. માળા નો હાલે પાછી બરોબર આપણા યુવાનો કાયમ ઉભા છે. બીજું